હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક વન્સ અગેઇન. આપણે ફ્રેન્ડ્સ આજે ટમેટાનો પાવડર ઘરે કેવી રીતે બનાવી શકાય એ જોઈશું. પ્રિઝર્વેટિવ કે કશું અંદર નહીં નાખીએ અને ખૂબ જ ઇઝીલી બની જાય છે. તો ચલો હવે એ રેસીપી જોઈએ. સો આપણે ઓર્ગેનિક ટમેટાનો પાવડર બનાવવા માટે ઓબ્વિયસલી ટમેટોસ જોશે. તો અહીંયા જો તમે ટ્રાય કરજો કે એકદમ લાલ ટમેટા હોય એ લેજો અને હાઇબ્રિડ ટમેટા લેજો. દેશી આઈડિયલી ના લેતા. ઓકે, તો આપણે લાલ ટમેટા લીધેલા છે, એને પ્રોપર રીતે આપણે સાફ કરી લીધેલા છે. સો ફ્રેન્ડ્સ, હવે કટિંગ કરવાનું છે. તો ઉપરનું પહેલાં આપણે થોડો ભાગ છે આપણે કાઢી લઈશું. ઓકે, અને હવે સ્લાઇસ કટિંગ કરીશું આપણે આવી રીતની. એટલે ફ્રેન્ડ્સ પ્રોસેસ ખૂબ જ ઇઝી છે. તો આવી રીતના સ્લાઇસ આપણે કરી લઈશું. હવે આપણે વ્યવસ્થિત એકદમ તડકો આવતો હોય અને ત્યાં ધૂળ ના ઉડતી હોય એવી રીતના આને આપણે સૂકવી દઈશું. એટલીસ્ટ 2 દિવસ તો થશે જ તમારે. પછી તડકો કેવો છે, કેવી રીતના આવે છે એની ઉપર છે. મેક શ્યોર કે આપણે કમ્પ્લીટ ડ્રાય થઈ જાય આપણા ટમેટોસ, ત્યાં સુધી આપણે સૂકવવાના છે. સો ફ્રેન્ડ્સ, લગભગ 3 થી 4 દિવસ જેવું મેં એકદમ પ્રોપર તડકામાં જો સૂકવેલું છે આપણા ટમેટોઝને. તો હવે એકદમ ડ્રાય થઈ ગયા છે. તમારી પાસે સૂર્ય કુકર હોય તો તમે એમાં બી સોલર કુકર જે આવે છે એમાં બી કરી શકો છો, પણ અત્યારના તડકામાં ઇઝીલી થઈ જશે. તો હવે આપણે એનો પાવડર બનાવીશું. સો મારી પાસે આ મસાલા ગ્રાઇન્ડર છે, એમાં જો હું એડ કરી દઉં છું. ઓકે, ક્વોન્ટિટી જો આવી રીતના ખૂબ શ્રિંક થઈ જશે એટલે તમે ઝાઝા ટમેટાનું આ કરજો. સો ફ્રેન્ડ્સ, જુઓ આપણો ટમેટોનો પાવડર હવે રેડી થઈ ગયો છે. એકદમ આપણે બારીક કરવાનો છે, અને છતાંય જો તમારા મિક્સરમાં એકદમ બારીક કદાચ ના થતો હોય તો તમે આને થોડું સ્ટ્રેન કરી લેજો ચાળણીથી. તો જુઓ કેટલો સરસ થયો છે. સો મિત્રો, આપણો ટમેટાનો પાવડર હવે રેડી થઈ ગયો છે. જુઓ કેટલો સરસ લાગે છે, એકદમ લાલ કલરનો. લાઈક એ સેડ, તમે આને જો હજી બારીક કરવો હોય તમે સ્ટ્રેન બી કરી શકો છો. અને આ પાવડરના મલ્ટિપલ યુઝ છે. તમે હોમમેડ જેટલા મસાલા બનાવો છો એમાં આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ફ્રેન્ચ ફ્રાય મસાલો, પોપકોર્ન મસાલો, મેગી મસાલો, અને કોઈ બી ગ્રેવીઝમાં તમે યુઝ કરી શકો છો. ઇન્સ્ટન્ટ ગ્રેવી હોય છે એમાં. લાઈક મલ્ટિપલ આ વસ્તુનો યુઝ છે. બહાર ખૂબ જ એક્સપેન્સિવ મળે છે, તો આપણે ઘરે આ સાવ ચીપ રીતે બનાવી શકીએ છીએ. તો બસ તમે બી આ રેસીપી બનાવો અને અમને જણાવો તમને કેવી લાગી. થેન્ક્સ ફોર વોચિંગ. આમ યોર સાઇનિંગ ઓફ. ગુડ બાય.